નીચી કક્ષાએ લઈ જવામાં આવ્યા છે જે ખેડૂતોને વર્તમાન સમયે જરા પણ પરવડે તેમ નથી તો આ બાબતે સરકાર દ્વારા ઘટતી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આવો આંગે વધારે સાંભળીએ એચએસ આહિરના શબ્દો એક તરફ રાષ્ટ્રની સરકાર નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા મોટે પાયે જાહેરાત કરવામાં આવી રહી છે અને ત્રણ જે કૃષિ બિલ કાળા કાયદા કાઢ્યા છે એ કાળા કાયદામાં સરકાર કહે છે માનને વડાપ્રધાનશ્રી કહે છે કે તમારી આવક બે ગણી થશે પરંતુ અત્યારે જ્યારે લણણીનો સમય ચાલી રહ્યો છે ત્યારે ઇસબગોળ ઘઉં એરંડા બધા જ્યારે પાક લેવાઈ રહ્યામાં આવ્યો છે ત્યારે આ પાકના બજારમાં કોઈ ભાવ આવતા નથી આપણે જોયું કે અત્યારે ઘણા બધા વિસ્તાર ખેતી વિસ્તારોમાંથી ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂત પહેલાંથી જડસ આવી રહી છે એવા સમયે કેટલાક ચોક્કસ વેપારીઓ દ્વારા મિલીભગત કરી અને એરંડા ઇસબગોળ અને ઘઉંના ભાવ સાવ નીચી કક્ષાએ લઈ જવામાં આવ્યા છે જે કોઈ પણ હિસાબે ખેડૂતોને પરવડે નથી હંમેશા આ દેશના ખેડૂતોની તમામ ખેડૂત સંગઠનોની માંગ રહેલી છે કે ભારત સરકાર દ્વારા MSP લાવવામાં આવે પરંતુ આ સરકાર દ્વારા જેમ કેમ પ્રકારે MSPને પાછી ઠેલી રહેવામાં આવી છે અમારી હંમેશા એક માંગણી રહી છે ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસ પાલભાઈની આગેવાની મેં એક જ માંગણી રહી છે જો સરકારને કાયદા બનાવવા હોય તો સૌથી પહેલાં મિનિમમ સપોર્ટ પ્રાઇસ કાયદો લાવે જેથી કરીને એને ખેડૂતોને એક તળિયાના ભાવ મળે પરંતુ હાલે આપણે જોયું કે કોઈ ખેડૂતોને કોઈ પણ પેદાશના ભાવ મળતા નથી જેના કારણે ખેડૂતોની હાલત ખૂબ કફોળી છે એક તરફ જ્યારે દવાઓ ખાતરના ભાવ વધી રહ્યા છે ખેડૂતોને મોટો મોટો વીજબિલ ભરી રહ્યું છે એવા હિસાબે જે ખેડૂતોનો ખર્ચો છે એ ખર્ચા સામે એમને પૂરતું ઉત્પાદન અને પૂરતું વળતર પણ મળતું નથી અમારી હંમેશા અને કાયમી એક જ માગણી રહી છે કે તમામ ખેત પેદાશોને મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપવામાં આવે પરંતુ આ સરકાર દ્વારા ઉદ્યોગોની વહાલી સરકાર દ્વારા કોઈ પણ આ બાબતે કાર્યવાહી કરવામાં આવતી નથી આજે સરકારની નીતિ જે આ કાળા કાયદા દ્વારા કે APMCને પણ નાબૂદ કરવી જો APMC નાબૂદ થશે તો જે આ મોટા મોટા વેપારીઓ જે અમુક ચોક્કસ વર્ગ જે સમગ્ર બજાર ઉપર કબજો જમાવી લેશે અને ખેડૂતોને કોઈ ભાવ નહીં આપે આજે આપણે જોયું કે બિહારની અંદર APMC નષ્ટ થવાથી ખેડૂતો પડી ભાંગ્યા છે સમગ્ર ભારતમાં માન્ય નરેન્દ્ર મોદી આ કાયદો લાવવા માટે APMCને તોડી અને બે ચાર ઉદ્યોગપતિઓને વાલા દવલા થઈ અને એને ફાયદો કરાવવા ઈચ્છે છે હાલમાં પૂર કાળઝાળ ગરમી છે એકમાત્ર ખેડૂત એવો છે કે જે ટાઢ તડકો ઠંડી ગરમી કોઈ પણ જોયા વગર સતત 24 કલાક ખેતીમાં મજૂરી કરી અને આ દેશને અન્ન પૂરું પાડી રહ્યું છે એવા સમય જો આ જગતના તાતને કોઈ રક્ષણ કે કોઈ સહાય આપવામાં નહીં આવે તો આવનારા સમયમાં કોઈ ખેડૂતો ખેતી નહીં કરે આજે સૌ લોકો આજે તમામ ગામડાઓ ભાંગી રહ્યા છે અને શહેર તરફ દોટ વાળી રહ્યા છે જો ગામડા જ નહીં હોય તો શહેરને કોણ અનાજ અને દૂધ પૂરું પાડશે આથી આ બાબતે સરકારે ખાસ કરીને રાજ્ય સરકારે સત્વરે ખેડૂતોને ફાયદા કરે કે યોજનાઓ લાવવી જોઈએ માત્ર પેપર ઉપર નહીં પરંતુ ખેડૂતના ખેતર સુધી ફાયદો થાય ખેડૂતને અસર થાય એવા ભાવો પોષણક્ષમ ભાવો આપવા જોઈએ અને ખેડૂતોને 24 કલાક વીજળી નથી આપતા જે 8 કલાક વીજળી આપે છે એ વીજળી માત્ર દિવસના ટાઈમે જ આપવી જોઈએ જેથી કરી અને ખેડૂતોને કોઈ તકલીફ કોઈ અગવડ ઊભી ન થાય